KJ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજી KJIT સાવલીનું અદ્યતન કેમ્પસ વડોદરાની મોટી કોલેજીસમાં ઉપલબ્ધ સુવિધાઓ જેવી જ શ્રેષ્ઠ સુવિધાઓ સાવલીમાં સ્ટુડન્ટ્સને આપે છે. કેમ્પસમાં કેરમ, ટેબલ ટેનિસ, ચેસ જેવી ઇન્ડોર ગેમ્સ ઉપરાંત વોલીબોલ, ક્રિકેટ જેવી આઉટડોર રમતો માટે વિશાળ પ્લેગ્રાઉન્ડ્સ, વિદ્યાર્થીઓ માટે બસ સર્વિસ, લાઇબ્રેરી, કેન્ટીન, જીમ, સેમિનાર રૂમ અને ઓડિટોરિયમ છે. ઉપરાંત 24 કલાક ગરમ પાણી પૂરું પાડતી આશરે 500 જેટલા બોયઝ અને ગર્લ્સ માટે અલગ હોસ્ટેલ્સ ઉપલબ્ધ છે. તે ઉપરાંત ATM, સિક્યોરિટી, ઇમરજન્સી એક્સપર્ટ મેડિકલ કેર, ફ્રી વાઈફાઈ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. KJ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજી સાવલી ગુજરાતની અગ્રગણ્ય કોલેજીસમાં ઉપલબ્ધ એવી તમામ સુવિધાઓ KJIT સાવલી કેમ્પસમાં પણ પૂરી પાડવા માટે હંમેશા પ્રયત્નશીલ છે.